Jai Swaminarayan student, now today we are going to learn about the third type of the guided media, and that is the fiber optics cable. Everyone heard this name, the fiber optics cable, but now today we are going to discuss the construction and how the light is propagated in the fiber optics cable. First we will see it the construction of the fiber optics cable. In the fiber optics cable, there is a inner material is the glass. Okay, एक glass नो core होय छे, अने अंदर जे अंदर नो material अने शुं कहेवाय core. एनी ऊपर एक बीजू layer होय छे, जेने आपणे cladding कहीए छे. बन्ने glass ना ज बनेला होय, अथवा silica ना बनेला होय छे, पण जे अंदर नो जे main भाग छे, के जेनी अंदर थी light propagate थाय छे, आ भाग छे. बराबर, ये आपणे ध्यान में राखवानो छे. एनी ऊपर शू छे, ग्लासनू क्लेडिंग छे, एटले बन्ने मटेरियल छे, बन्नेना रिफ्रेक्टिव इंडेक्स अलग अलग होय छे. बराबर, कारण के अंदर जे लाइट प्रसार थाय छे ए कोना पर डिपेंड करे छे, तो रिफ्रेक्टिव इंडेक्स ऊपर डिपेंड करे छे. अने एनी ऊपर एक इन्सुलेटिंग मटेरियलनू लेयर होय छे, जे आ कोर अने क्लेडिंग बन्नेने प्रोटेक्ट करे छे. ओके, सो इट कंसिस्ट ऑफ एन इनर ग्लास कोर surrounded by the glass cladding which has lower refractive index. હવે બંનેના refractive index છે. refractive index ની મદદથી શું થાય, તો કોઈ પણ material હોય એને, ધારો કે આપણે in the standard 6th and 7th ની અંદર આપણે એક experiment આવતો હતો કે પાણીની અંદર આપણે જો પેન્સિલને ડૂબાડીએ છીએ તો પેન્સિલ સહેજ ત્રાંસી થયેલી દેખાય છે. તે કોના લીધે દેખાય છે? ઇટ ઇઝ ડ્યુ ટુ ધ રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ. ઇટ ઇઝ ડ્યુ ટુ ધ रिफ्रेक्टिव इंडेक्स. पानी नो रिफ्रेक्टिव इंडेक्स अलग छे, अने हवा नो रिफ्रेक्टिव इंडेक्स अलग छे. अहींया पण बे मटेरियल छे, बन्ने ग्लासना ज छे, पण बन्नेना जे रिफ्रेक्टिव इंडेक्स छे ए केवा छे? अलग अलग छे. एटले जे का क्लेडिंग छे एनो रिफ्रेक्टिव इंडेक्स जो आपणे एन टू गणीए, बराबर, अने आ ग्लास कोर छे एनो रिफ्रेक्टिव इंडेक्स जो एन वन गणीए, तो हमेशा एन वन नी वेल्यू एन टू करता वधारे होय છે. દેટ વી હેવ ટુ રિમેમ્બર, એ આપણે રિમેમ્બર રાખવાનું છે. બરાબર, સો ઇટ કન્ઝિસ્ટ ઓફ ધ ઇનર કોર ગ્લાસ. ઇનરનો આ ઇનર અંદરનો ગ્લાસ છે એને આપણે કોર કહીશું, બહારની સાઈડનો ગ્લાસ છે એને આપણે ક્લેડિંગ કહીએ છીએ. બરાબર, તો ક્લેડિંગનો રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ ઓછો હોય છે, કોરનો રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ વધારે હોય છે. ધ રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ ઓફ ધ કોર ઇઝ મોર એન્ડ ધ રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ ઓફ ધ ક્લેડિંગ ઇઝ લેસ. The cladding glass is surrounded by the protective covering. બરાબર, આ જે ક્લેડિંગ છે એની ઉપર શું છે? આ પ્રોટેક્ટિવ કવર છે. શું છે? પ્રોટેક્ટિવ કવર છે. ઓકે, સો નેક્સ્ટ વી વિલ ડિસ્કસ ધ લાઇટ ઇઝ લોન્ચડ ઇન ટુ ધ फाइबर एट वन एंड यूजिंग द लाइट एमिटिंग डायोड ओर द लेसर. हवे अहींथी लाइट ने इन्सर्ट करवामां आवे छे. अहींथी लाइट ने इन्सर्ट करवी होय तो आपणा जे बधा सिग्नल छे केवा छे? इलेक्ट्रिकल सिग्नल छे. हवे इलेक्ट्रिकल सिग्नल ने मारे जो लाइट सिग्नल में कन्वर्ट करवू छे, तो देट वी हेव ऑलरेडी स्टडीड के क्यूँ विच डिवाइस कन्वर्ट द इलेक्ट्रिकल सिग्नल टू द लाइट सिग्नल. देट इज द लाइट एमिटिंग डायोड एंड द सेकंड इज द लेसर. बट नाउ डेज બંનેમાંથી લેઝર સૌથી વધારે ઉપયોગ થાય છે. એ આપણને ખબર છે કે લાઇટની અંદર જે એલઈડીની અંદર જે લાઇટ મળે છે એ પોલીક્રોમેટિક હોય છે, જ્યારે લેઝરની અંદર જે લાઇટ મળે છે એ મોનોક્રોમેટિક હોય છે. સો ઓન ધ રિસીવ, એટલે કે આ ધારો કે આ સેન્ડિંગ સાઇડ છે, તો આ બાજુ સિગ્નલ પાછું મળવાનું છે, તો આ સિગ્નલની જે રિસીવિંગ સાઇડ છે ત્યાં શું એનો ઉપયોગ કરવામાં આવે છે? ફોટો ટ્રાન્ઝિસ્ટર અથવા ફોટો ડાયોડ. દેટ વી ઓલરેડી નો કે વોટ ઇઝ ધ વર્ક ઓફ ધ ફોટો ડાયોડ. ફોટો ડાયોડ વર્ક્સ ઓન ધ પ્રિન્સિપલ ઓફ ધ કન્વર્ઝન ઓફ ધ લાઇટ એનર્જી ટુ ધ ઇલેક્ટ્રિકલ એનર્જી. ધારો કે આપણી ચેનલ છે ટીવીની ચેનલ, બરાબર, એ ટીવીની ચેનલ જો ફાઇબર ઓપ્ટિક્સ કેબલથી આવતી હોય તો અહીંયા ઇલેક્ટ્રિકલ સિગ્નલ છે, અહીંયા એલઈડીનો ઉપયોગ કરવાનો. શેનો? એલઈડી. બરાબર, જો હું અહીંયા એલઈડીનો ઉપયોગ કરું છું તો એ ઇલેક્ટ્રિકલ સિગ્નલ લાઇટમાં કન્વર્ટ થઈ જશે. હવે બીજી બાજુ તમે અહીંયા પણ તમને લાઇટ સિગ્નલ જ મળશે, પણ એ લાઇટ સિગ્નલ વી કેન નોટ ગીવ ટુ ધ ટીવી. આપણે લાઇટ સિગ્નલને ટીવીને આપી શકતા નથી. સો વી કમ્પલસરી કન્વર્ટ ધ ગીવન લાઇટ સિગ્નલ ઇન ટુ ધ
electrical signal. So we already know the device which converts the light signal to the electrical signal, that is the photodiode and phototransistor. Okay, so this is the basic construction of the fiber optics cable. The optical fiber cables are costlier, but they have many advantages. Optical fiber cables keva che costly che, pan ena advantages ghana bada vadhare che. That we will discuss. Okay, nowadays the fiber optics cable is more used, that already we know. Apne badhane khabar che ke fiber optics cable atyare sauthi vadhare upyog ma levama aave che. Now principle of the optical fiber, kaya cable kaya principle upar e kaam kare che, that we will discuss. So this is our fiber optics cable. This is the acceptance cone. Acceptance cone no matlab evo thai che ke aa je area che, this area आनी अंदर थी जो लाइट नाखवामा आवे तो ए लाइट अहिया थी जे अहिया कॉर्नर छे, आ शू छे, आ कोर छे, आ वच्चेनो भाग आटलो शू छे कोर अने एनी उपर शू छे क्लेडिंग, तो ए कोरनी अंदर ज पसार थाय छे. ओके, द लाइट एंटर्स इनटू द ग्लास फाइबर फ्रॉम वन एंड एंड गेट्स रिफ्लेक्टेड विद इन द फाइबर. इट इज फॉलोज द ज़िगज़ैग पाथ. कोई एक एंड थी लाइट एंटर थाय छे अने एंटर थयेली लाइट आ कोरनी अंदर ज़िगज़ैग पाथ में आगळ वधे छे. आ एना उपर काम करे छे. द प्रिंसिपल ऑफ द ऑप्टिकल फाइबर केबल इज द टोटल इंटरनल रिफ्लेक्शन. याद रखो, क्यों? टोटल इंटरनल रिफ्लेक्शन. अने टोटल इंटरनल रिफ्लेक्शन माटे वेन द लाइट इज एंटर्स इन टू द ग्लास फाइबर फ्रॉम वन एंड मोस्ट ऑफ इट प्रोपोगेट्स एलोंग द लेंथ ऑफ द फाइबर एंड कम्स आउट फ्रॉम द फार एंड. बराबर, एनी अंदर थी पसार थाय छे. द ग्लास फाइबर्स कोर मस्ट हैव द रिफ्रेक्टिव इंडेक्स ग्रेटर देन द रिफ्रेक्टिव इंडेक्स ऑफ द क्लेडिंग अराउंड द कोर एन वन ग्रेटर देन एन टू. आ एनी मेन कंडीशन छे. आ एनी मेन कंडीशन छे कि टोटल रिफ्रेक्टिव इंडेक्स, टोटल इंटरनल रिफ्लेक्शन थवा माटे आ क्लेडिंग छे अने आ कोर छे. आ बन्नेना जे रिफ्रेक्टिव इंडेक्स छे, जेमां कोरनो द रिफ्रेक्टिव इंडेक्स ऑफ द कोर मस्ट बी ग्रेटर देन द रिफ्रेक्टिव इंडेक्स ऑफ द क्लेडिंग. आ एन वन इज द रिफ्रेक्टिव इंडेक्स ऑफ द कोर, एन टू इज द रिफ्रेक्टिव इंडेक्स ऑफ द क्लेडिंग. सो इट इज कंपलसरी दैट द क्लेडिंग रिफ्रेक्टिव इंडेक्स इज लेस देन द कोर और द रिफ्रेक्टिव इंडेक्स ऑफ द कोर मस्ट बी द greater than the cladding. This is the first condition. And the second condition is the angle of the incidence of the light entering the fiber must be greater than the critical angle phi c. जो आ critical angle छे, यहाँ जो आ phi c शू छे, critical angle छे. तो आपने जे data नाखिए छे अथवा आपने जे light ने enter करिए छे, ये light नो जे अंदर पहुँचवा माटे नो जे angle छे, ए एंगल हमेशा क्रिटिकल एंगल करता वधारे होवो जोईए. एटले अहींया जो आ तमे लाइट एंटर करी तो एनो आ एंगल छे अने आ फाई सी छे. बराबर, आ क्रिटिकल एंगल छे तो ए एंगल हमेशा वधारे होवो जोईए. तो टोटल फाइबर ऑप्टिक्स केबल वर्क्स ऑन द प्रिंसिपल ऑफ द टोटल इंटरनल रिफ्लेक्शन एंड फॉर द टोटल इंटरनल रिफ्लेक्शन टू कंडीशन्स मस्ट बी सेटिस्फाइड. फर्स्ट, द ग्लास फाइबर कोर जे रिफ्रेक्टिव इंडेक्स छे, द क्लेडिंग रिफ्रेक्टिव इंडेक्स मस्ट बी लेस देन द कोर रिफ्रेक्टिव इंडेक्स और द रिफ्रेक्टिव इंडेक्स ऑफ द कोर मस्ट बी ग्रेटर देन द क्लेडिंग. एट्ले के कोरनो रिफ्रेक्टिव इंडेक्स क्लेडिंग करता वधारे होवो जोईए अने इंसिडेंस एंगल के अंदर दाखल थ अंदर दाखल थया पछी आप प्लेस उपर ए आपनुं लाइट सिग्नल टकराशे पछी ए ઝિગઝેગ પાથમાં ક્યારે જશે? જ્યારે અહીંયા જે એને ટકરાયું છે, જે આ એંગલ બનશે એ એંગલ આ ક્રિટિકલ એંગલ કરતાં વધારે હોવો જોઈએ. જો ઓછો હશે તો એ સિગ્નલ સીધું બહાર ફેંકાઈ જશે. બરાબર, એટલે ધીસ ટુ કન્ડિશન્સ મસ્ટ બી સેટિસ્ફાઈડ ફોર ધ ટોટલ ઇન્ટરનલ રિફ્લેક્શન એન્ડ ધ વેલ્યુ ઓફ ધ ફાઈ સી ઇઝ ઇક્વલ ટુ સાઇન ફાઈ સી અપ ઇઝ ઇક્વલ ટુ એન વન અપોન એન ટુ. બરાબર, એ આપણે ધ્યાનમાં રાખવાનું છે. સાઇન ફાઈ સી ઇઝ ઇક્વલ ટુ એન ટુ અપોન એન વન, દેટ ઇઝ ધ સ્નેલ્સ લો. દેટ ઇઝ ધ સ્નેલ્સ લો. વી હેવ ઓલરેડી સ્ટડીડ અબાઉટ ધ સ્નેલ્સ લો ઇન ધ 10th ઓર 9th. ઓકે, સો ધીસ ઇઝ ધ બેઝિક્સ ઓફ ધ ફાઈબર ઓપ્ટિક્સ કેબલ. નાવ ધ એડવાન્ટેજીસ, ધ સ્મોલ સાઇઝ એન્ડ ધ લાઇટ વેઇટ. કેવા છે? સાઇઝમાં નાના છે અને વજન ઓછો છે. ઇઝીલી અવેલેબલ એન્ડ લો કોસ્ટ મટિરિયલ. જે મટિરિયલથી બને છે, ધારો કે સિલિકા ગ્લાસ, ગ્લાસ ઇઝ મેડ ફ્રોમ સિલિકા. સિલિકા ઇઝ ધ વન ટાઈપ ઓફ સેન્ડ, રેતી છે.
તો એ આપણને ઇઝીલી મળે છે અને એટલે ઇઝીલી મળે એટલે એની કોસ્ટ પણ કેવી છે ઓછી, પણ મટીરિયલ વાઇઝ કોસ્ટ ઓછી છે, ઇન્સ્ટોલેશન કોસ્ટ એની વધારે છે. એટલે અહીંયા મેં લખેલું છે કે ધીસ ઇઝ ધ કોસ્ટ મટીરિયલ વાઇઝ ઇટ ઇઝ લો કોસ્ટ. સેકન્ડ, નો ઇલેક્ટ્રિક ઓર ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ટરફરન્સ ઇઝ ડન. એટલે કે આપણે વચ્ચેથી આ ઇલેક્ટ્રિકલ સિગ્નલ એની અંદર જે ફાઈબર ઓપ્ટિક્સ કેબલ છે તો વચ્ચેથી છેડો કાપી અને આપણે કનેક્ટ કરીને બીજું કનેક્શન લઈ શકીએ છીએ, તો ઓપ્ટિકલ ફાઈબરમાં એવું લઈ શકાતું નથી. એટલે કે ઇલેક્ટ્રોમેગ્નેટિક અને ઇલેક્ટ્રિક ઇન્ટરફેસ થઈ શકતું નથી. બીજું છે લાર્જ બેન્ડવિથ, બેન્ડવિથ કેવી છે વધારે છે, ફાઈબર કોએક્સિયલ કેબલ કરતાં વધારે છે. ડિસએડવાન્ટેજીસ ઓફ ધ ઓપ્ટિકલ ફાઈબર્સ, ફર્સ્ટ હાઈ કોસ્ટ ઇન્સ્ટોલેશન એન્ડ ઇન્ટરફેસિંગ, ઇન્ટરફેસિંગ કરવા માટે અને ઇન્સ્ટોલેશન કરવા માટેની કોસ્ટ એની કેવી છે વધારે છે. ધેન યુનિડાયરેક્શનલ લાઇટ પ્રોપોગેશન, એક જ ડાયરેક્શનમાં લાઇટ પ્રોપોગેશન થઈ શકે છે, બાય બે ઇલેક્ટ્રિકલ સિગ્નલ છે તો ઇલેક્ટ્રિકલ સિગ્નલ બંને સાઈડ થાય, ફ્રોમ ધ સેન્ડર એન્ડ રિસીવિંગ. આની અંદર એવું થઈ શકતું નથી, કોઈ ફાઈબર ઓપ્ટિક્સ કેબલ છે તો એક પ્લેસ વનથી પ્લેસ ટુ માટે જ બનાવ્યો હોય તો પછી તમે પ્લેસ ટુમાંથી પ્લેસ વનમાં કોઈ પણ સિગ્નલ પાછું મોકલી શકતા નથી. સો ઇટ ઇઝ ઓનલી ધ યુનિડાયરેક્શનલ. થર્ડ, ઇન્સ્ટોલેશન એન્ડ ધ મેન્ટેનન્સ ઇઝ મોર, ઇન્સ્ટોલેશન અને મેન્ટેનન્સ વધારે છે. ઓકે, સો ધીસ ઇઝ ધ ઓલ અબાઉટ ધ ફાઈબર ઓપ્ટિક્સ કેબલ. સો યોર ફર્સ્ટ ક્વેશ્ચન ઇઝ એક્સપ્લેન ધ કન્સ્ટ્રક્શન એન્ડ ધ પ્રિન્સિપલ ઓફ ધ ફાઈબર ઓપ્ટિક્સ કેબલ. ઓકે, નાવ વી વિલ ડિસ્કસ અબાઉટ ધ કનેક્ટર્સ. હવે આપણે કેબલ જોયા, તે બધા કેબલને કનેક્ટ કરવા માટે કોઈ ડિવાઇસ તો જોઈશે, તો દેટ ઇઝ નોન એઝ ધ કનેક્ટર્સ. ધ કનેક્ટર્સ ઇઝ અ ડિવાઇસ વિચ ઇઝ યુઝડ ટુ કનેક્ટ ટુ ડિવાઇસીસ ઓર ટુ ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનેન્ટ્સ. બરાબર, કોઈ બે ડિવાઇસ અથવા એની ટુ ડિવાઇસ ઓર એની ટુ ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનન્ટ્સ આર કનેક્ટેડ વિથ ધ યુઝ ઓફ ધ ડિવાઇસ, દેટ ઇઝ નોન એઝ ધ કનેક્ટર. કોઈ બે વચ્ચે કનેક્ટ જે ડિવાઇસ છે એને કનેક્ટ કરી શકીએ તો એને આપણે કનેક્ટર્સ કહીએ છીએ. ટાઈપ્સ ઓફ ધ કનેક્ટર્સ ઇન ધ માર્કેટ, દેર ઇઝ અ ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ધ કનેક્ટર્સ આર અવેલેબલ. ધ ફર્સ્ટ, ઓડિયો કનેક્ટર્સ. સેકન્ડ, ફોન પ્લગ એન્ડ જેક પ્લેન, જેક પ્લગ. થર્ડ, RRF મીન્સ રેડિયો ફ્રિકવન્સી કનેક્ટર્સ. ફોર્થ, કોમ્પ્યુટર કનેક્ટર્સ. ફાઇવ, પ્રિન્ટેડ સર્કિટ બોર્ડ કનેક્ટર મીન્સ ધ PCBના કનેક્ટર્સ. ટેલિકમ્યુનિકેશન કનેક્ટર્સ, ફાઈબર ઓપ્ટિક્સ કનેક્ટર્સ, પાવર કનેક્ટર્સ. ઓકે, સો ધીઝ આર ધી ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ધ કનેક્ટર્સ. નાવ વી વિલ ડિસ્કસ અબાઉટ ધ RJ45 કનેક્ટર. પહેલું છે RJ45 કનેક્ટર. ધ ફૂલ ફોર્મ ઓફ ધ RJ ઇઝ ધ રજિસ્ટર્ડ જેક 45 કનેક્ટર. રજિસ્ટર્ડ જેક વી હેવ ઓલરેડી નો. RJ45 ઇઝ ધ ટાઈપ ઓફ કનેક્ટર કોમનલી યુઝડ ફોર ધ ઇથરનેટ નેટવર્કિંગ. ઇટ લુક્સ સિમિલર ટુ અ type of the telephone jack but is slightly wider. બરાબર, આપણે જે ટેલિફોનના જૂના ટેલિફોન હતા એનું જે કનેક્ટર હતું એ કનેક્ટરના જેવું જ દેખાય છે, બરાબર, પણ એ થોડું મોટું હોય છે. RJનું ફૂલ ફોર્મ છે રજિસ્ટર્ડ જેક. સિન્સ ધ ઇથરનેટ કેબલ્સ હેવ એન RJ45 કનેક્ટર ઓન ઈચ એન્ડ, ઇથરનેટ કેબલ્સ આર સમટાઈમ્સ ઓલ્સો કોલ્ડ ધ RJ45 કેબલ્સ. બરાબર, ઇથરનેટ કેબલ છે એને બધા ઘણી વખત શું કહે છે, RJ45 કેબલ કહે છે. કેમ? કારણ કે ઇથરનેટ કેબલની બંને સાઈડ RJ45 કનેક્ટર લગાવેલું હોય છે. દેટ્સ વાય આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ માટે, RJ45, કારણ કે લેન કનેક્શનમાં RJ45 કનેક્ટરનો ઉપયોગ થાય છે. સો ઓલ સ્ટુડન્ટ મસ્ટ કમ્પલસરી સી ધીસ વિડીયો એન્ડ સ્ટડી ઇટ. ઓકે, ધ RJ ઇન ધ RJ45 સ્ટેન્ડ્સ ફોર ધ રજિસ્ટર્ડ જેક. સિન્સ ઇટ ઇઝ અ સ્ટેન્ડર્ડાઇઝડ નેટવર્કિંગ ઇન્ટરફેસ, ધ 45 સિમ્પલી રિફર્સ ટુ ધ નંબર ઓફ ધ ઇન્ટરફેસ સ્ટેન્ડર્ડ. 45 શું બતાવે છે? ઇન્ટરફેસ સ્ટેન્ડર્ડ બતાવે છે, એનું એક સ્ટેન્ડર્ડ છે. બરાબર, અને RJ શું બતાવે છે? ઇટ્સ રજિસ્ટર્ડ જેક. ઇચ RJ45 કનેક્ટર હેઝ 8 પિન્સ, વિચ મીન્સ ધ RJ45 કેબલ કનેક્ટ્સ 8 સેપરેટ વાયર્સ. બરાબર, RJ45 જે કેબલ છે એની અંદર કેટલી પિનો હોય છે? તો 8 પિનો હોય છે. એટલે એની જોડે જે વાયર કનેક્ટ થશે એની અંદર પણ 8 સેપરેટ વાયર હશે અને દરેક ઉપર કલર લગાવેલા હોય છે. ઇફ યુ લુક ક્લોઝલી એટ ધ એન્ડ ઓફ એન ઇથરનેટ કેબલ યુ કેન એકચ્યુઅલી સી ધ 8 વાયર્સ વિચ આર ઇચ ડિફરન્ટ કલર. 4 ઓફ ધેમ આર ધ સોલિડ કલર્સ વિચ ધ અધર 4 આર ધ સ્ટ્રાઇપેડ. બરાબર, ઇથરનેટ કેબલ છે
ए ईथरनेट केबल ने अंदर 8 वायर होय छे, एमांथी 4 वायर में सॉलिड कलर होय छे, मींस के कोई कलर नु मिक्सिंग होतु नथी। ज्यारे बाकीना 4 छे ए स्ट्राइप्ड होय छे, एटले के पट्टा पट्टा वाला होय छे। आपणे जोईशुं केवी रीते होय छे। यू केन सी धीस इज अवर ईथरनेट कनेक्टर ओर RJ45 कनेक्टर। यू केन सी एट हियर दीज आर दी 8 पिन्स एंड दीज आर दी डिफरंट टाइप्स ऑफ द वायर्स। यू केन सी दीस 1, 2, 3 एंड 4 आर सॉलिड कलर्स एंड दीस 1, 2, 3, 4 आर द डिफरंट टाइप ऑफ द स्ट्राइप कलर। नाउ यू केन सी हियर, जो RJ45 ની 8 પિનો છે અને આ કલર છે, જો છે ધ ફર્સ્ટ કલર ઇઝ ધ ગ્રીન એન્ડ વ્હાઈટ, ધેન ગ્રીન, ઓરેન્જ એન્ડ વ્હાઈટ, બ્લુ, બ્લુ એન્ડ વ્હાઈટ, ઓરેન્જ, ગ્રે એન્ડ ગ્રે એન્ડ વ્હાઈટ એન્ડ ગ્રે, ઓકે, ઓર ધ રાખોડી કલર આપણે જે કહીએ છીએ, ઓકે। ધીઝ ઇઝ ધ સિમ્પલ કનેક્શન। આ કયું કનેક્શન છે? સિમ્પલ કનેક્શન એટલે આ સેન્ડિંગ એન્ડ છે અને આ રિસીવિંગ એન્ડ છે, બરાબર। તો RJ45ના બે બાજુ કનેક્ટ હોય, સેન્ડિંગ અને રિસીવિંગ। જો આ સેન્ડિંગ હોય તો આ રિસીવિંગ અને આ સેન્ડિંગ હોય તો આ રિસીવિંગ। જો બંને બાજુ સેમ કનેક્શન હોય તો એને સિમ્પલ કનેક્શન કહેવાય, અને જો આ રીતે કનેક્ટ કરેલા હોય ક્રોસની અંદર, જો તો ધીઝ ઇઝ નોન એઝ એ ક્રોસ કનેક્શન। એન્ડ ઓલવેઝ ઇન્ટરનેટ ઇથરનેટ કનેક્શન ઓર ધ લેન્ડ કનેક્શન ઇઝ કનેક્ટેડ ઇન ધ ક્રોસ કનેક્શન। સેમા કનેક્ટેડ હોય છે, ક્રોસ કનેક્શનની અંદર હોય છે। અહીંયા તમે જુઓ આ સેન્ડિંગ એન્ડ છે, તો રિસીવિંગ એન્ડમાં જે ફર્સ્ટ નંબરનું ગ્રીન અને વ્હાઇટ કલરનો વાયર છે, આ બાજુ કયા નંબરની પિન ઉપર જાય છે? 3 નંબર ઉપર। આ સ્ટાન્ડર્ડાઇઝ છે, તમારે આ પ્રમાણે જ કનેક્શન કરવાના હોય છે। સેકન્ડ, આ સોલિડ ગ્રીન છે, તો એ સોલિડ ગ્રીન ક્યાં જાય છે? 6 નંબરમાં જાય છે। પછી આ 3 વ્હાઇટ અને ઓરેન્જ છે, તો ધેટ ઇઝ કનેક્ટેડ ટુ ધ 1, ધેન બ્લુ ધેટ ઇઝ કનેક્ટેડ ટુ ધ 7, ધેન ધીઝ ઇઝ 6 નંબર, ધેટ ઇઝ ધ સોલિડ ઓરેન્જ દેટ ઇઝ કનેક્ટેડ ટુ ધ 2, ધીઝ ઇઝ 7 નંબર, ઇટ ઇઝ ઓકે, ધીઝ ઇઝ 5 નંબર, દેટ ઇઝ બ્લુ એન્ડ વ્હાઇટ, દેટ ઇઝ કનેક્ટેડ ટુ ધ 8, ધીઝ ઇઝ ગ્રે દેટ ઇઝ કનેક્ટેડ ટુ ધ 4, એન્ડ ધીઝ ઇઝ સોલિડ ગ્રે દેટ ઇઝ કનેક્ટેડ ટુ ધ 5। તો ધીઝ ઇઝ નોન એઝ અ ક્રોસ સેક્શન ઓર ક્રોસ ઓવર કેબલ। અને ક્રોસ ઓવર કેબલ કહેવાય, ઉપરનાનું છે એ પેજ કેબલ કહેવામાં આવે છે। ધ RJ45 કેબલ્સ કેન વાયર્ડ ઇન અ 2 ડિફરન્ટ વેઝ, 1 વર્ઝન ઇઝ કોલ્ડ T5568A એન્ડ ધ સેકન્ડ વર્ઝન ઇઝ ધીસ વાયરિંગ સ્ટાન્ડર્ડ ઇઝ લિસ્ટેડ બિલો, બરાબર। ધ અધર ઇઝ ધ 4568B, એટલે આ છે, આ કયું છે? તો ઇટ ઇઝ ધ 568A અને આ શું છે? 568B। હવે નીચે પ્રમાણે છે, જો ધીઝ ઇઝ 568A અને 568B, બરાબર। તો ઓકે, તો 568માં પહેલો કલર કયો છે? જો વ્હાઇટ ગ્રીન, તો અહીંયા યુ કેન સી હિયર વ્હાઇટ ગ્રીન। આ બાજુ 568 બીચમાં શું હોય? વ્હાઇટ ઓરેન્જ હોય, આમાં ગ્રીન હોય, તો આ બાજુ ઓરેન્જ, આ વ્હાઇટ ઓરેન્જ છે, તો આ બાજુ વ્હાઇટ ગ્રીન, બ્લુ બ્લુ, વ્હાઇટ બ્લુ, વ્હાઇટ બ્લુ, ઓરેન્જ ગ્રીન, વ્હાઇટ બ્રાઉન, બ્રાઉન એન્ડ બ્રાઉન, ઓકે। સો ધીઝ આર ધી 2 સ્ટાન્ડર્ડ્સ વિચ ઇઝ યુઝડ ઇન ધ કનેક્શન ઓફ ધ RJ45 કનેક્ટર, ધેટ વી હેવ ટુ રિમેમ્બર। આ તમારે યાદ રાખવાનું છે। જો 8 વાયર છે, તો 8 વાયરને આ રીતે કનેક્ટ કરવામાં આવે છે, બે રીતે કનેક્ટ કરી શકાય, 568 અને 568B। જનરલી 568 ઇઝ મોર યુઝડ બીકોઝ ઇટ ઇઝ સ્ટાન્ડર્ડાઇઝ ફોર ધ લેન કનેક્શન, બરાબર। તો લેન કનેક્શન માટે ખાસ ધ્યાનમાં રાખવાનું છે। નાવ ધીસ 568B ઇઝ વાયરિંગ સ્કીમ ઇઝ બાય ફાર ધ મોસ્ટ કોમન થ્રુ ધ મેની ડિવાઇસીસ સપોર્ટ ધ T568 વાયરિંગ સ્કીમ એઝ વેલ। 568 બીટ છે, મેં તમને કીધું ને, 568 બીટ્સ ઇઝ અ ક્રોસ ઓવર કનેક્શન, અને ક્રોસ કનેક્શન છે એ સૌથી વધારે ઉપયોગમાં લેવામાં આવે છે। પણ ઘણી ડિવાઇસ એવી છે કે જે 568 મીન્સ કે સ્ટ્રેટ કનેક્શનને પણ ઉપયોગ કરે છે, 568 એ એઝ સ્ટ્રેટ કનેક્શન। સમ નેટવર્કિંગ એપ્લિકેશન્સ રિક્વાયર અ ક્રોસ ઓવર ઇથરનેટ, મીન્સ 568B, વિચ હેઝ 568 કનેક્ટર ઓન વન એન્ડ ધ 568B કનેક્ટર ઓન ધ અધર। હવે આ 568 બીટ છે, તો કોઈ તમને એવું કહે કે ભાઈ ક્રોસ ઓવર કનેક્શન કરવાનું છે, તો ક્રોસ ઓવર કનેક્શનમાં જે સેન્ડિંગ એન્ડ હોય એક સાઈડ તમારે આ કનેક્શન કરવાનું અને બીજી સાઈડ આ કનેક્શન કરવાનું। જ્યારે
568A કને મિસ કે સ્ટેટ કનેક્શન કરવાનું હોય તો બંને સાઇડ આ જ કનેક્શન કરવામાં આવે છે ધેટ યુ હેવ ટુ રીમેમ્બર ફરીથી એકવાર ઇન ધ ક્રોસઓવર કનેક્શન ઓન ધ વન એન્ડ 568 ઇઝ યુઝ્ડ એન્ડ ઓન ધ અનધર એન્ડ 568B ઇઝ યુઝ્ડ ફોર ધ ક્રોસ ફોર ધ સ્ટ્રેટ ઓન ધ બોથ એન્ડ 568A ઇઝ યુઝ્ડ ફોર ધ ક્રોસ વન એન્ડ is connected as per the 568 and the second end is connected with as per 568B in the cross connection. Okay, this type of the cable is a typically used for the direct computer to computer connections when there is a no router hub or switch available. કોઈ પણ જગ્યાએ એવું છે કે router hub કે switch available નથી અને તમારે LAN connection કરવું છે તો એ લેન કનેક્શન કરવા માટે ક્રોસ સેક્શન ક્રોસ કનેક્શનનો ઉપયોગ કરવામાં આવે છે નાવ ધ અનધર ટાઈપ ઓફ ધ કનેક્ટર દેટ ઇઝ ધ ટીએનસી યુ કેન સી ધીસ ટાઈપ ઓફ ધ કનેક્ટર દેટ ઓલરેડી વી હેવ સીન ઇટ વોઝ ઇન્વેન્ટેડ ઇન ધ 1950s એન્ડ ઇટ ઇઝ અ થ્રેડેડ વર્ઝન ઓફ ધ બીએનસી કનેક્ટર્સ હુઝ ફૂલ નેમ ઇઝ ધ થ્રેડેડ નેલ કનેક્ટ કોન્સલમેન ટીએનસીનું ફૂલ ફોર્મ શું છે થ્રેડેડ નેલ કોન્સલમેન ઇટ વોઝ ઓરિજિનલી ઇન્વેન્ટેડ ટુ સોલ્વ ધ પ્રોબ્લેમ્સ વિથ ધ બીએનસી કનેક્ટર મેડ નોઇઝ એટ ધ માઇક્રોવેવ ફ્રિકવન્સી બરાબર આ ટીએનસી કનેક્ટર છે એનું ફૂલ ફોર્મ છે થ્રેડેડ નેલ કોન્સલમેન એનો ઉપયોગ બીએનસીની અંદર માઇક્રોવેવ ફ્રિકવન્સીએ નોઇઝ આવતો તો એ નોઇઝને દૂર કરવા માટે ટીએનસી કનેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે એટ ધ માઇક્રોવેવ ફ્રિકવન્સીઝ ધ ટીએનસી હેઝ અ બેટર પરફોર્મન્સ then the BNC and TNC can be operated in the more applications with the working frequency from DC to 11 GHz. બરાબર જે TNC કનેક્ટર અત્યારે સૌથી વધારે ઉપયોગ થાય છે કેમ કારણ કે એની ફ્રિકવન્સી રેન્જ કેટલી છે DC એટલે 0 હર્ટ્સ અને 11 GHz સુધી એ ઉપયોગમાં લઈ શકાય છે બીજું TNCનું પરફોર્મન્સ BNC કરતાં વધારે છે ધ એપ્લિકેશન એન્ટેનાસ ઇન્ડસ્ટ્રીયલ વાયરલેસ એન્ડ મિલિટરી બ્રોડબેન્ડ એની અંદર એનો ઉપયોગ કરવામાં આવે છે સિમ્પલ યુ હેવ ટુ રિમેમ્બર એન્ડ ડ્રો ધીસ ડાયાગ્રામ ઓકે ધેન ધ બીએનસી કનેક્ટર બીએનસી કનેક્ટર ઇટ વોઝ ઇન્વેન્ટેડ ઇન ધ 1940s ઇટ ઇઝ અ સ્નેપ ઓન એન્ડ કેન બી ઇઝીલી કનેક્ટેડ એન્ડ ડિસકનેક્ટેડ એને ઇઝીલી કનેક્ટ કરી શકાય છે કારણ કે એની અંદર ઇટ હેઝ અ ટુ બે નોટ લક્સ ઓન ધ ફિમેલ કનેક્ટર એન્ડ યુ કેન જજ ઇફ ઇટ ઇઝ કનેક્ટેડ વેલ The impedance designed to be a 50 ohms through and 70 ohms and working frequency from DC to 11 GHz. બંનેની ફ્રિકવન્સી તો સરખી જ છે DC to 11 GHz. બરાબર પણ આનું જે BNC નું પરફોર્મન્સ છે TNC કરતાં ઓછું છે ઓકે એની અંદર બે નટ લક્સ હોય છે બે નટ લક્સ એટલે જુઓ તમે અહીંયા બરાબર આ બે સાઈડ આ દેખાય છે આ બે લેગ્સ છે એટલે કનેક્ટ થયું છે કે નથી થયું એ આપણે ઇઝીલી ડિસ્ટિંગાઇઝ કરી શકીએ છીએ જ્યારે આની અંદર એવું હોતું નથી આપણે ઇઝીલી આ અંદર જતો રહે આ ભાગ અંદર જતો રહે એટલે આપણને બહારથી ખબર ના પડે કે એની અંદર કનેક્શન સરખું થયું છે કે નથી થયું એપ્લિકેશન સેમ્સ એન્ટેના બ્રોડકાસ્ટ ઓકે ટેલિકમ્યુનિકેશન ઓટોમેટિવ એન્ડ બી સ્ટેશન્સ કમ્પ્યુટર્સ લેન્સ મેડિકલ ઇક્વિપમેન્ટ સેટેલાઇટ કમ્યુનિકેશન કેબલ મોડેમ્સ એન્ડ ઇન્સ્ટ્રુમેન્ટેશન મિલી એરોસ્પેસ ઓકે મિલ એરોસ્પેસની અંદર એનો ઉપયોગ કરવામાં આવે છે સો ધીસ ઇઝ ઓલ અબાઉટ ધ ટીએનસી એન્ડ બીએનસી કનેક્ટર્સ દેટ ઇઝ ઓલરેડી વી હેવ સ્ટડીડ ઓકે સો નાવ ધ સેકન્ડ ક્વેશ્ચન ઇઝ એક્સપ્લેન ધ આરજે 45 કનેક્ટર્સ એન્ડ થર્ડ ક્વેશ્ચન ઇઝ ગીવ ધ ડિફરન્સ બિટવીન બીએનસી એન્ડ ટીએનસી કનેક્ટર્સ ઓકે સો ટોટલ 3 ક્વેશ્ચન યુ હેવ ટુ રાઇટ ફર્સ્ટ એક્સપ્લેન The construction and the principle of the fiber optics cable. Second, explain the working or the explain about the RJ45 connector. And the third, give the comparison or the difference between TNC and BNC connectors. Okay. Further, we will discuss in the next lecture. Up to that, Jai Swaminarayan.